ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ. આજે આપણે મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે જોઈશું. મેન્સ્ટ્રુઅલ હાઇજીન એટલે કે માસિક દરમિયાન જે ચોખ્ખાઈ રાખીએ તે. વોટ ઇઝ મેન્સ્ટ્રુએશન એટલે કે મેન્સ્ટ્રુએશન છે શું? મેન્સ્ટ્રુએશન એ નોર્મલ ફિઝિકલ પ્રોસેસ છે જે સ્ત્રીના સ્ત્રીત્વની ઓળખ આપે છે. મેન્સ્ટ્રુએશન સાથે ઘણી બધી માન્યતાઓ, શરમ, સંકોચ, ફિયર ઓફ અનનોન, અછૂતપણું વગેરે રૂઢિગત રીતે સંકળાયેલ હોય છે. Girls typically start to menstruation during puberty or adolescence, typically between the age of 10 and 19. Menstruation 10 to 19 year adolescent એજમાં સ્ટાર્ટ થાય છે. At this time, they experience physical changes and emotional changes due to hormones. તે ટાઈમે બોડીમાં ફિઝિકલ ચેન્જીસ જોવા મળે છે, જેમ કે બ્રેસ્ટમાં ચેન્જીસ આવવા, હિપ વાઇડ થવા અને બોડીના હેર બી વધે છે અને ઇમોશનલ ચેન્જીસ બી જોવા મળે છે. Menstruation continues until they reach menopause, when menstruation ends, usually between their late 40s and mid 50s. Then the female reproductive system. The menstrual cycle is usually around 28 days but can vary from 21 to 35 days. મેન્સ્ટ્રુઅલ સાયકલ 28 દિવસની હોય છે, પરંતુ કેટલાક મહિલામાં એમાં વેરિએશન જોવા મળે છે, જે 21 થી 35 દિવસમાં હોય છે. Each cycle involves the release of an egg which moves into the uterus through the fallopian tube. Tissue and blood start to line the walls of the uterus for fertilization. બધી સાયકલ વખતે ઓવ્યુલેશન થાય છે યુટ્રસની ફેલોપિયન ટ્યુબમાંથી અને ઓવમની દિવાલમાંથી બ્લડમાં અને ટિશ્યુમાં સર્ક્યુલેશન સ્ટાર્ટ થાય છે, જે ફર્ટિલાઇઝેશન કરી શકે છે. If the egg is not fertilized, the lining of the uterus is shed through the vagina along with blood. જે egg ફર્ટિલાઇઝ ન થઈ શકતા હોય એ વજાઇના મારફતે બ્લડ સાથે દૂર થાય છે. The bleeding generally lasts between 2 and 7 days with some lighter flow and some heavier flow days. અને આ બ્લીડિંગ 2 થી 7 દિવસમાં થાય છે અને દિવસે ફ્લો લાઇટ થાય છે, જે ફ્લો પહેલાના દિવસમાં હેવી હોય છે. The cycle is often irregular for the first year or two after menstruation begins. પહેલાના 2 યરમાં સાયકલ ઇરેગ્યુલર હોય છે. જ્યારે ફર્સ્ટ ટાઈમ માસિકનો એક્સપિરિયન્સ થાય ત્યારે શરમ, સંકોચ અને ડર લાગે છે. The absence of periods is normal in during pregnancy, એટલે કે જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે, ડ્યુરિંગ ફ્રીક્વન્ટ બ્રેસ્ટફીડિંગ ફ્રીક્વન્ટ કરાવતા હોય ત્યારે, એટ ધી ટાઈમ ઓફ મિનાર્ક, જ્યારે ફર્સ્ટ ટાઈમ એ પીરિયડ પર થાય ત્યારે, વેન ફૂડ ઇન્ટેક ઇઝ સિવિયરલી લિમિટેડ, જ્યારે જમવાનું વધારે પડતું લઈ લઈએ ત્યારે, ફોલોઈંગ ધી મેનોપોઝ when menstruation cases. Then potential risks to health of poor menstrual hygiene. Unclean sanitary pads or material, bacteria may cause local infection or travel up the vagina and enter the uterine cavity. Unclean pad અથવા કપડું વાપરવાથી ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે, જે વજાઇનાથી યુટરાઇન કેવિટી સુધી થાય છે. Changing pad infrequently, wet pad can cause skin irritation which can then become infected if the skin becomes broken. વેટ પેડને ચેન્જ કરવાના, જેથી સ્કિનમાં ઇરિટેશન અથવા તો ઇન્ફેક્શન ના થાય. Insertion of unclean material into the vagina. Bacteria potentially have easier access to the cervix and the uterine cavity. Unclean material vagina આગળ મૂકતા સહેલાઈથી બેક્ટેરિયા સર્વિક્સ અને
યુટ્રાઇન કેવિટીમાં ઉત્પન્ન થાય છે. Wiping from back to front following makes the introduction of bacteria from the bowel into the vagina, urination or defecation. જેનિટાલને સફાઈ કરવી જે પાછળથી આગળની તરફ કરવી જેથી બેક્ટેરિયા બોવેલમાં એન્ટર ન થાય અને વજાઇના યુરિનેશન વખતે ક્લીન થાય છે. Unprotected sex possible increased risk of sexually transmitted infections or the transmission of HIV or hepatitis B during menstruation. એટલે કે મેન્સ્ટ્રુએશન સમયે અનપ્રોટેક્ટેડ સેક્સ કરવાથી સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિસીઝના ચાન્સીસ રહે છે, જેનાથી HIV અને હેપેટાઇટિસ બી જેવા રોગ થઈ શકે છે. Unsafe disposal of used sanitary materials risk of infecting others, especially with hepatitis B. એટલે કે જ્યારે આપણે સેનિટરી પેડને યુઝ કરીએ છીએ તો એને સેફલી ફેંકવું જેનાથી બીજાને ઇન્ફેક્શન ન થાય, જેનાથી હેપેટાઇટિસ બી જેવા રોગોના ઇન્ફેક્શનના ચાન્સીસ રહે છે. Then how to manage your first period. એટલે કે જ્યારે તમને ફર્સ્ટ ટાઈમ માસિક આવે ત્યારે તમે તેને કેવી રીતે મેનેજ કરશો? Talk to other girls and women such as your mother, sister, aunt, grandmother, female friend or an older woman in your community. એટલે કે બીજી છોકરી કે વુમન હોય તેને કહેવું અથવા તો મધર, સિસ્ટર, આંટ, ગ્રાન્ડમધર અથવા તો તમારી કમ્યુનિટીમાં જે કોઈ ફિમેલ હોય તેને કહેવું. Don't be afraid. It can be scary to see the blood on your underwear, but it is normal and natural. First time માસિક વખતે ડરવું નહીં. તમારા અંડરવેરમાં બ્લડ જોઈને તમને અજીબ લાગશે, પણ તે એક નેચરલ અને નોર્મલ પ્રોસેસ છે બધી સ્ત્રીઓ માટે. If you are at school, tell the matron, a female teacher or a fellow student. અગર તમે સ્કૂલમાં હોય અને માસિક આવે તો તમારા ફિમેલ ટીચર અથવા તો ફ્રેન્ડને કહી શકો છો. Feel proud your body is developing into that of a young woman. માસિક આવવું એ એક પ્રાઉડ ફીલ કરવાની વાત છે. માસિક આવવાથી તમારી બોડીમાં ડેવલપમેન્ટ જોવા મળે છે. Then how to capture the blood. Place a cloth, pad, cotton or tissue on your underwear. કોટન પેડ, ટીશ્યુ અથવા કોટનનું કપડું હોય એ અંડરવેરમાં મૂકવું. નેવર ઇન્સર્ટ ધ મટીરિયલ ઇનસાઇડ યોર વજાઇના. વજાઇનાની અંદર કોઈ પણ પ્રકારનું મટીરિયલ ઇન્સર્ટ કરવું નહીં. ચેન્જ ધી ક્લોથ, પેડ, કોટન ઓર ટીશ્યુ every 2 to 6 hours or more frequently if you think that the blood flow is generally heavy. પેડ, કપડું અથવા ટીશ્યુ દર 2 થી 6 કલાકમાં ચેન્જ કરવું. જો તમને વધારે બ્લડ આવે તેવું ફીલ થાય તો પણ તમે ચેન્જ કરી શકો છો. Then how to dispose of the cloth, pad, cotton or tissue. If you are reusing a cloth, put into a plastic bag until you can wash it with hot water and soap and then dry it in the sunshine or iron it. જ્યાં સુધી તમે ગરમ પાણીથી ધોવો નહીં ત્યાં સુધી તે પેડને પ્લાસ્ટિકની બેગમાં મૂકવું અને જ્યારે વોશ કરો ત્યારે ગરમ પાણીથી અને સાબુથી ધોવા અને તેને સૂર્યપ્રકાશની હાજરીમાં સૂકવવા અથવા તો આયર્ન કરવા. If you are using pad, tissue, cotton or want dispose of your cloth, wrap it in paper to make a clean package and put it in the bin so it can be burned later. જો આ ઓપ્શન ના હોય ત્યારે ટોયલેટમાં ફ્લશ કરી શકો છો, પરંતુ તેનાથી બ્લોકેજના ચાન્સીસ રહે છે. પેડ યુઝ કર્યા બાદ તેને પેપરમાં રેપ કરીને કમ્પ્લીટ ક્લીન પેક કરી ડસ્ટબિનમાં નાખવું અથવા તેને બાળી શકો છો. Then how to keep yourself clean during your period. Every day, wash your genitals with soap and water.
દરરોજ ગુપ્તાંગને સાબુ અને પાણીથી ધોવા. કીપ unused clothes and pads clean for further use. ચોખ્ખા કપડાં અથવા પેડને ક્લીન બેગમાં મૂકવા. Pat the area dry with a cloth and put a fresh cloth. હંમેશા આગળથી પાછળ સુધી સફાઈ કરવી. અને વજાઇનાને પાણીથી વોશ કરવી. Then how to manage menstruation hygienically? It is essential that women and girls have access to water and sanitation. ચોખ્ખા એ દરેક વુમન અને ગર્લ્સ માટે જરૂરી છે. They need somewhere private to change sanitary clothes or pad. તેમને એ પ્રાઇવેટ પ્લેસની જરૂર હોય છે તેમના પેડ અને જે કપડું હોય તે ચેન્જ કરવા માટે. Clean water for washing their hands and used clothes. પેડ ચેન્જ કર્યા પછી ક્લીન વોટરથી હેન્ડ વોશ કરવા. And facilities for safely disposing of used materials or a place to dry them if reusable. There is also a need for both men and women to have a greater awareness of menstrual hygiene. જે મટીરિયલ યુઝ થઈ ગયું હોય તેને સેફલી ડિસ્પોઝ કરવું. અને મેન્સ્ટ્રુએશન હાઇજીનની મેન્સ્ટ્રુઅલ હાઇજીનની અવેરનેસ મેન અને વુમન બંનેને હોવી જોઈએ. થેન્ક યુ.